આપણે બધા જ પાલકના ફાયદા તો જાણીએ છીએ, પણ આજકાલની જનરેશન તો ખાસ પાલકની ભાજી કે પાલકને ખાવાનું પસંદ નથી કરતા. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એ રીતે રેસીપી તૈયાર થશે કે બધા જ આંગળા ચાટતા રહી જશે. જે લોકો પાલકને પસંદ નથી કરતા તે પણ આ રીતે પાલક બનાવીને ખવડાવશો તો વીકમાં 2 વાર બનાવવાની ડિમાન્ડ પણ કરશે. અને આ રીતે તમે કોઈ પણ વ્યક્તિ પાલક ના ખાતી હોય તેને ખવડાવીને તેનું બ્લડ પણ બનાવી શકો છો, કબજિયાત જેવી બીમારીઓને પણ દૂર રાખી શકો છો. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે સૌથી પહેલાં આપણે 3 થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. એકદમ ઓછા તેલમાં રેસીપી તૈયાર કરીશું ગાઈઝ, જેથી આપણે હેલ્થ કોન્શિયસ રેસીપી બનાવી શકીએ. અને અડધી નાની ચમચી જેટલું રાઈ, જીરું અને હિંગ ઉમેરશું જ્યારે હલકું તેલ ગરમ થાય ત્યારે. હવે અહીંયા આપણે વિટામિન સી થી ભરપૂર દેશી ટમેટા, જેમાં પાણી ભરપૂર હોય છે અને ભરપૂર વિટામિન સી હોય છે, તે 2 નંગ જેટલા નાના ટુકડા ઉમેર્યા છે મેં. વધારે ઉમેરવાની જરૂર નથી, 4 થી 5 વ્યક્તિને થઈ શકે તેટલી સબ્જી તૈયાર થાય છે. તો એ રીતે તમે સામગ્રીઓ વધઘટ કરી શકો છો. ટમેટાના ટુકડાને આપણે થોડીવાર સાતળવાના છે તેલમાં, અને પછી આદુ, મરચાં અને લસણની પેસ્ટ 2 ચમચી જેટલી ઉમેરશું. જો કે તમે અહીંયા લસણ ન પસંદ કરતા હોય તો સ્કીપ કરી શકો છો, બટ પાલકમાં એકવાર લસણ ઉમેરજો અને સ્મેલ અને સ્વાદ બંનેનું કામ કરશે. હળદર 1 ચમચી જેટલું, કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટીક જેટલી હિંગ, આ બધી જ વસ્તુ ઉમેરી દઈશું. અને 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ. અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી શકો છો. લસણ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો, બટ જરૂર ઉમેરજો, ટેસ્ટફુલ બનશે. હવે પાણી નાખ્યા વગર આ રીતે મિક્સ કરીશું અને બાઇન્ડિંગ જેવું બાંધીશું. જેવી રીતે આપણે ઊંધિયામાં નાખવાની ગોળી બનાવીએ અને કેવી રીતે બાઇન્ડિંગ થાય તેવી રીતે કરવાનું. પાલકમાં ભરપૂર પાણી હોય છે તો પાણી ઉમેરવાની જરૂર નહીં રહે. આ રીતે બાઇન્ડિંગ કરવાની કોશિશ કરવાની. જો આ રીતે હાથમાં ગોળી જેવું ના બને તો 1 ચમચી જેટલો લોટ ફરીથી ઉમેરવો, બટ બને તો લોટ એકદમ ઓછો ઉમેરવો. થોડી કોશિશ જરૂર કરવી પડશે આ રીતે તમારે તૈયાર કરવા માટે ગોળી, બટ થોડો ઓછો લોટ હશે તો વધારે ટેસ્ટફુલ અને વધારે હેલ્ધી આપણે સબ્જી બનાવી શકીશું.
ટમેટા અને પાલક બંનેમાં ભરપૂર પાણી હોય છે, પણ છતાં આપણે થોડી ગ્રેવી થીક થઈ જાય અને થોડી વધારે સારી કન્સિસ્ટન્સી માટે 1 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરશું અને આ રીતે મિક્સ કરશું. પાણીને માત્ર અડધી મિનિટ માટે ગરમ કરીશું અને પછી આપણે આ જે તૈયાર કરેલી ગોળી છે તેને આ રીતે પાણીમાં જ ઉમેરવાની છે. જેમ જેમ સમય જશે તેમ તેમ એ પાણીમાંથી બનતી વરાળના કારણે આ ગોળી છે તે બફાઈ જશે. આપણે અલગથી બાફવાની ઝંઝટ કરવાની જરૂર નથી, ગોળીને આપણે તળવાની ઝંઝટ કરવાની જરૂર નથી, કારણ કે આજકાલ લોકોને તેલવાળી વસ્તુઓ જ પસંદ નથી અને જો કે હેલ્થમાં એટલી સારી પણ નહીં. તો હેલ્થ કોન્શિયસ લોકો માટે, બીમાર લોકો માટે અને જે લોકો હેલ્ધી રેસીપી પસંદ કરે છે તે લોકો માટે આ રેસીપી બેસ્ટ રહેશે. તમને રિયલી ગાઈઝ આ ઢોકળીનો ટેસ્ટ બહુ જ પસંદ આવવાનો છે. તળિયા કરતાં પણ આ રીતે બાફેલી ઢોકળી, એ પણ સીધું પાણીની સ્ટીમથી બફાયેલી ઢોકળીનો ટેસ્ટ તો ગાઈઝ એકવાર તમે રોટલી સાથે, રોટલા સાથે, પરોઠા કે પૂરી કે એઝ યુ વિશ ખીચડી સાથે પણ સર્વ કરજો. ખૂબ જ મજા આવશે બધાને. અને જે લોકો પાલક પસંદ નથી કરતા તે હું તમને ગેરંટી આપું છું કે આંગળા ચાટતા રહી જશે અને ફરીથી આ વસ્તુ ખાવાનું પસંદ કરશે. તો તમને મારી નવી રીતે પાલકની સબ્જીની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ